ગુડ મોર્નિંગ માય ડિયર સ્ટુડન્ટ્સ. આજે આપણે 12 ફિઝિક્સ ચેપ્ટર નંબર 12 લેક્ચર નંબર 5 ઉપર આવીએ અને લેક્ચર નંબર 5માં જે છે એક્સપ્લેન ધ બોર્સ એટમિક મોડલ ઉપર આવીએ. હવે બોરે જે તમને એટમિક મોડલ આપેલું છે એ એટમિક મોડલ જે છે અમુક પોસ્ચ્યુલેટ્સ પર ડિપેન્ડન્ટ છે. હવે આ પોસ્ચ્યુલેટ્સ શું છે? તો પોસ્ચ્યુલેટ્સ એટલે કે આપણે એને વિધાઉટ એની એક્સપ્લેનેશન આપણે એને શું કરી લેવાનું છે, કન્સિડરેશન કરવાનું છે. સો વિધાઉટ એની એક્સપ્લેનેશન આપણે એને કન્સિડર કરીશું અને એને બરાબર એના બેઝિસ પર આપણે એટમિક મોડલ આપણે કહીશું. હવે બોર્સ ફર્સ્ટ એમણે બોર્સ કમ્બાઇન ધ ક્લાસિકલ એન્ડ early quantum concept and gave his theory in the form of the three postulates. They are as follow. તો બોરે જે છે એનું એટમિક મોડલ આપ્યું. એ એટમિક મોડલ જે છે ક્લાસિકલ ફિઝિક્સના બેઝિસ પર અને ક્વોન્ટમ ફિઝિક્સના બેઝિસ પર જે છે, એટલે કે આ ડિફરન્ટ ટુ બ્રાન્ચીસ છે, એ ડિફરન્ટ ટુ બ્રાન્ચીસના બેઝિસ ઉપર એણે એટમિક મોડલ આપ્યું. હવે એટમિક મોડલની આપણે વાત કરીએ તો એનો ફર્સ્ટ પોસ્ટ્યુલેટ શું છે? તો ફર્સ્ટ પોસ્ટ્યુલેટની વાત કરીએ તો આપણે એવું કહી શકીએ, એન ઇલેક્ટ્રોન ઇન એન એટમ could revolve in a certain stable orbit without the emission of રેડિયન એનર્જી. હવે એકચ્યુઅલમાં આપણે રુથરફોર્ડની સ્ટડી નથી કરી, કેમ કે રુથરફોર્ડ જે છે એ આપણા સિલેબસમાં નથી. પણ જરા ધ્યાન રાખજો, રુથરફોર્ડનો પ્રોબ્લેમ શું હતો? તો રુથરફોર્ડનો પ્રોબ્લેમ હતો કે ઇલેક્ટ્રોન જે છે એ ન્યુક્લિયસની અરાઉન્ડ સર્ક્યુલર મોશન કરે. હવે સમજો, જો સર્ક્યુલર મોશન કરતો હોય તો એને સેન્ટ્રીપિટલ ફોર્સ એપ્લાય થાય, અને જ્યારે બી કોઈ સેન્ટ્રીપિટલ ફોર્સ એપ્લાય થશે એટલે કે એ એસિલરેટેડ મોશન કરશે. કેમ કે ફોર્સ એફ ઇક્વલ ટુ શું છે? ma. એટલે જેના પાસે ફોર્સ હશે એના પાસે એસિલરેશન હશે. હવે સપોઝ કોઈ એસિલરેટેડ મોશન કરતો હોય તો અકોર્ડિંગ ટુ ધ મેક્સવેલ પ્રિન્સિપલ એ શું કરશે ખબર? તો ઇલેક્ટ્રોન જે છે એનર્જીનું એમિશન કરે. એમિશન કરે. જો ઇલેક્ટ્રોન પાસે એનર્જી લેસ થશે ને તો એ ઇલેક્ટ્રોન અનસ્ટેબલ થશે. તો બોરે જે છે એના ફર્સ્ટ પોસ્ટ્યુલેટમાં એણે એવું કીધું કે એન ઇલેક્ટ્રોન in an atom can revolving in a certain stable orbit without emission of a radiant energy. તો એણે જે રુથરફોર્ડનો જે ડ્રોબેક્સ હતો અથવા તો રુથરફોર્ડની જે લિમિટેશન હતી, એ લિમિટેશન્સ માટે એણે કીધું કે ઇલેક્ટ્રોન એવી જ ઓર્બિટમાં મોશન કરશે કે એમાં એ એનર્જી રેડિયન કરી શકશે નહીં, એટલે કે એનર્જીનું એમિશન કરી શકશે નહીં. જો એનર્જીનું એમિશન કરશે તો ઇલેક્ટ્રોન અનસ્ટેબલ થાય, રાઈટ? એટલે ઇલેક્ટ્રોન એવી જ ઓર્બિટમાં મોશન કરશે કે એ ઓર્બિટમાં જે છે એ એનર્જીનું એમિશન કરી શકતો નથી. ધેટ ઇઝ કોન્ટ્રારી ટુ ધ પ્રેડિક્શન્સ ઓફ ધ ઇલેક્ટ્રોમેગ્નેટિક થિયરી, અને એ ઇલેક્ટ્રોમેગ્નેટિક થિયરીના અગેન્સ્ટ બી છે. એટલે બોર્ઝે જે આ ફર્સ્ટ પોસ્ટ્યુલેટ્સ આપેલું છે, ઇટ ઇઝ અગેન્સ્ટ ધ ઇલેક્ટ્રોમેગ્નેટિક થિયરી. કેમ કે અકોર્ડિંગ ટુ ધ ઇલેક્ટ્રોમેગ્નેટિક થિયરી, ઇફ ઇલેક્ટ્રોન ઇઝ એસિલરેટેડ ઇટ ઓલવેઝ emits radiations. બટ બોરે શું કીધું? ઇલેક્ટ્રોન એવી જ ઓર્બિટમાં મોશન કરશે કે જેમાં ઇલેક્ટ્રોન એનર્જીનું એમિશન કરતો નથી. અકોર્ડિંગ ટુ ધીસ પોસ્ટ્યુલેટ્સ, each atom has a certain definite stable state in which it can exist and each possible state has a definite total energy. હવે ઇલેક્ટ્રોન એનર્જી એમિશન જ નથી કરતો, તો એનો મતલબ એ થયો કે જે ઓર્બિટમાં મોશન કરે છે એ ઓર્બિટની એનર્જી શું છે? સ્ટેબલ છે. એ ઓર્બિટની એનર્જી શું છે? સ્ટેબલ સ્ટેટમાં છે, બરાબર? એટલે તમારો જે એટમ છે એ એટમની એનર્જી બી શું હશે? સ્ટેબલ હશે અથવા તો ડેફિનેટ હશે. તો આપણે એવું કહી શકીએ કે ઈચ ઓર્બિટ હેવ અ ડેફિનેટ એનર્જી, ધેરફોર ધ ટોટલ એનર્જી ઓફ ધ એટમ
it may be શું આવશે definite. They are called stationary states of the atom. અને આ જે તમારી ઓર્બિટ છે એને આપણે શું કહેશું, તો એનો સ્ટેબલ સ્ટેટ કહેશું. એનો શું કહેશું? સ્ટેબલ સ્ટેટ કહેશું. તો તમને ફર્સ્ટ પોસ્ટ્યુલેટ્સ ખબર પડવું જોઈએ. ફર્સ્ટ પોસ્ટ્યુલેટ્સમાં જે છે બોરે શું કીધું, તો બોરે કીધું ઇલેક્ટ્રોન જે છે એ એવી સ્ટેબલ ઓર્બિટમાં મોશન કરશે કે ડ્યુરિંગ ધ મોશન એ ઇલેક્ટ્રોનનું રેડિયેશન્સ, એટલે એ જે છે એ એનર્જીનું રેડિયેશન કરતો નથી. ઇટ મીન્સ કે એ એમિશન કરશે નહીં. બરાબર. બીજી વસ્તુ, જો એનર્જીનું એમિશન નહીં કરે તો જે બી ઓર્બિટ છે એ ઓર્બિટની એનર્જી શું થશે? સ્ટેબલ થશે, ફિક્સ હશે. અને જો ઓર્બિટની એનર્જી ફિક્સ હશે તો એટમની એનર્જી બી શું હશે? ડેફિનેટ હશે. ઓકે, સો they are called stationary. બરાબર. They are called that orbit we call as a stationary states of the atom. Now next ઉપર આપણે જઈએ. Electron revolves around the nucleus only in those orbit for which the angular momentum is some integral multiple of h upon 2 pi. હવે જ્યારે કોઈ સર્ક્યુલર મોશન કરે ને ત્યારે એનું મોમેન્ટમ જે આવશે ને એને આપણે એંગ્યુલર મોમેન્ટમ કહેવાય. બટ જો આ લિનિયર મોશન કરતો હોય તો એને લિનિયર મોમેન્ટમ કહેવાય. અહીંયા જે આપણો ઇલેક્ટ્રોન જે છે એ ઇલેક્ટ્રોન સર્ક્યુલર મોશન કરે છે, અને સર્ક્યુલર મોશન કરે છે એટલે એંગ્યુલર મોમેન્ટમ આવશે. સર્ક્યુલર મોશન કરે છે એટલે શું આવશે? એંગ્યુલર મોમેન્ટમ આવશે. હવે એ એંગ્યુલર મોમેન્ટમની વેલ્યુ જે છે ને એ ઓલવેઝ h અપોન 2 પાઈના ઇન્ટિગ્રલમાં હોય. એટલે કે L equal to L, that capital L is the angular momentum, that is always integral of h upon 2 pi. અને integral જે છે એને n through એ denoted કરેલ છે, where n is the integral number. Integral number means 1 2 3 4 5 બરાબર etc આવી શકે, right? where h is the Planck constant, બરાબર ને 2 પાઈ તો કોન્સ્ટન્ટ જ છે. બીજું L ઇક્વલ ટુ જે છે ને R ક્રોસ P છે. શું છે? R ક્રોસ P છે. અને P ઇક્વલ ટુ MV છે. P ઇક્વલ ટુ શું છે? MV. એટલે તમારા પાસે આવશે L ઇક્વલ ટુ RMV. RMV અથવા તો આપણે રાઇટ ડાઉન કરી શકીએ MVR. સો ધ્યાન રાખજો, એંગ્યુલર મોમેન્ટમ L ઇક્વલ ટુ શું થશે? MVR. એન્ડ MVR ઇક્વલ ટુ શું આવશે? NH અપોન શું આવશે? 2 પાઈ આવશે. તો આપણે એવું કહી શકીએ કે ઇલેક્ટ્રોન revolves around a nucleus only in those orbit for which the angular momentum is some integral multiple of h upon 2 pi, where h is the Planck constant and its value we have to remind it 6.6 into 10 raised to minus 34. Thus the angular momentum L of the orbit is quantized. Quantized એટલે કે ફિક્સ. બરાબર. તો ફિક્સ વેલ્યુ હોય એને આપણે ક્વોન્ટાઇઝ કહી શકીએ છીએ. Now we move on third postulates પર આવીએ. Bohr's third postulates incorporated into the atomic theory the early quantum concept that had been developed by Planck and Einstein. હવે એનો જે થર્ડ કોન્સેપ્ટ જે છે that is based on the quantum concept that is developed by the Planck and Einstein. હવે આપણે એવું કહી શકીએ કે જ્યારે ઇલેક્ટ્રોન જે છે વન સ્ટેબલ સ્ટેટમાંથી અનધર સ્ટેબલ સ્ટેટમાં શું થાય, તો એનું ટ્રાન્ઝિશન કરે. ટ્રાન્ઝિશન કરે એટલે એમ સમજી લો કે સપોઝ એના પાસે જે છે બરાબર હાયર સ્ટેટ પાસે એનર્જી છે, સપોઝ હાયર સ્ટેટ પાસે એનર્જી હશે અને એના પરથી બરાબર એક સ્ટેબલ ઓર્બિટમાંથી બીજી એક લોઅર સ્ટેબલ ઓર્બિટ પર એ શું કરશે? ટ્રાન્ઝિશન કરશે. એટલે વન સ્ટેબલ ઓર્બિટ ટુ ધ અનધર સ્ટેબલ ઓર્બિટ ઉપર જશે. It means it states that the electron might make a transition from one of its specified non-radiating orbit to the another lower energy. સપોઝ એમ સમજી લો કે આપણો જે ઇલેક્ટ્રોન જે છે એ હાયર ઓર્બિટથી લોઅર ઓર્બિટમાં શું કરે? ટ્રાન્ઝિશન કરે. હવે હાયર ઓર્બિટ ટુ લોઅર ઓર્બિટમાં ટ્રાન્ઝિશન કરશે તો એનો મતલબ કે બંને જે ઓર્બિટલ છે એના વચ્ચે જે છે એનર્જીનો ડિફરન્સ હશે, અને જે એનર્જીનો ડિફરન્સ હશે ને એટલી એનર્જીનું એ શું કરશે? એમિશન કરશે. સપોઝ એમ સમજી લો કે હાયર સ્ટેટ પાસે જે છે 50 જૂલ એનર્જી છે અને લોઅર સ્ટેટ પાસે જે છે સપોઝ 10 જૂલ એનર્જી છે. તો જ્યારે ઇલેક્ટ્રોન 50 જૂલ એનર્જીમાંથી 10 જૂલ
એનર્જીવાળા ઓર્બિટલ સ્ટેટમાં આવશે ત્યારે 40 જૂલનું શું કરશે, એમિશન કરશે. 40 જૂલનું શું કરશે, એમિશન કરશે. સો વોટ એવર ધ ડિફરન્સ બિટવીન ધ ટુ સ્ટેટ્સ, that energy can be emit as a radiation, emit as a radiations. Okay, so we say that electron might make a transition from one of the specific non-radiating orbit, non-radiating એમ સમજી લો કે higher orbit to the another lower energy, બરાબર, એટલે higher orbit to lower energy માં જાય. When it does so, a photon is emitted having a energy equal to the energy difference between initial state and final states. So whatever the energy release, that is the difference between, two states. એટલે 50 અને 10 જૂલ છે તો એ કેટલી જૂલનું એમિશન કરશે, 40 જૂલનું શું કરશે, એમિશન કરશે. હવે એ જે વેલ્યુ જે છે ડિફરન્સ બિટવીન ધ ટુ સ્ટેટ, એ જે વેલ્યુ જે છે એને આપણે EI માઇનસ EF કહેશું. I for initial and F for final. ઓકે, સો EI માઇનસ EF કહેશું. અકોર્ડિંગ ટુ ધ પ્લાન્ક, બરાબર, એ જે એનર્જી જે છે એ એઝ અ ફોટોન ફોર્મમાં હોય, અને ફોટોન ફોર્મમાં હોય તો એનું ઇક્વેશન છે એચ ન્યુ, ઈ ઇક્વલ ટુ શું છે, એચ ન્યુ. હવે ઈ ઇક્વલ ટુ એચ ન્યુ બી લખી શકો અથવા તો HF બી લખી શકો, જ્યાં ન્યુ ઓર એફ, ફ્રીક્વન્સી છે. સો ધીસ ઇઝ ધ ન્યુ that is the frequency of a photon. EI, that is the energy of initial state. EF, that is the energy of final state છે. અને અહીંયા હાયર એનર્જી લોઅર એનર્જીમાં જાય છે એટલે EI ગ્રેટર ધેન શું આવશે, EF આવશે. EI ગ્રેટર ધેન શું આવશે, EF આવશે. અને આ રીતે તમને શું મળશે, ટ્રાન્ઝિશન મળશે. ટ્રાન્ઝિશન કયું, હાયર એનર્જી ટુ લોઅર એનર્જીમાં. હવે બીજી વસ્તુ અહીંયા કીધું નથી. સપોઝ એમ સમજી લો કે લોઅર એનર્જી ટુ એને હાયર એનર્જી જો જવું હોય તો એને બંને વચ્ચેનો જો એનર્જી ડિફરન્સ છે ને, એટલી એનર્જીનું એને શું કરવા પડે, એબ્ઝોર્પ્શન કરવા પડે. એટલી એનર્જીનું શું કરવા પડે, એબ્ઝોર્પ્શન કરવા પડે. બટ એવું નથી લખ્યું, પણ જરા ધ્યાન રાખજો, જ્યારે લોઅર એનર્જી ટુ હાયર એનર્જીમાં જવાનું હોય ત્યારે આની પ્રોસેસ ઉલટી થશે. આમાં એમિશન થશે તો આમાં તમને એબ્ઝોર્પ્શન થતું તમને જોવા મળશે. રાઈટ, તો આ રીતે તમને 3 પોસ્ટ્યુલેટ મળશે. અને આ થિયરી જે છે વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફોર અ 3 ઓર અ 4 માર્ક્સ માટે છે, કે એક્સપ્લેન ધ બોર્સ એટમિક મોડલ. તો આપણે એવું કહી શકીએ કે બોર્સ કમ્બાઇન ધ ક્લાસિકલ એન્ડ અ ક્વોન્ટમ કોન્સેપ્ટ એન્ડ ગેવ ધ થિયરીઝ ઇન ધ ફોર્મ ઓફ અ 3 પોસ્ટ્યુલેટ્સ. ઓકે, એમાં ફર્સ્ટ પોસ્ટ્યુલેટ્સમાં આપણે એવું કહી શકીએ કે ઇલેક્ટ્રોન કુડ મૂવ or a revolve in a certain stable orbit in which it does not emission of a radiant energy. એટલે એ જે છે એનર્જીનું એમિશન કરશે નહીં. એનર્જીનું એમિશન નહીં કરે તો એનો મતલબ કે તમારા પાસે જે ઓર્બિટ છે એ ઓર્બિટ એના શું છે, સ્ટેબલ સ્ટેટમાં છે. રાઈટ, જો સ્ટેબલ સ્ટેટમાં હશે તો એટમની એનર્જી બી શું હશે, સ્ટેબલ હશે. અને એટમની એનર્જી બી બરાબર શું હશે, તો સ્ટેબલ સ્ટેટમાં હશે. તો એવા સ્ટેટ્સને આપણે સ્ટેશનરી સ્ટેટ્સ આપણે કહી શકીએ છીએ. સેકન્ડ, ઇલેક્ટ્રોન કેન મૂવ અરાઉન્ડ અ ઓર્બિટ વિચ હેવ અ એન્ગ્યુલર મોમેન્ટમ ઇન અ સમ મલ્ટિપલ ઇન્ટિગ્રલ ઓફ h/2π. એટલે ઇલેક્ટ્રોન એવી જ ઓર્બિટમાં મોશન કરશે કે જ્યારે એનું એન્ગ્યુલર મોમેન્ટમ જે છે એ h/2π ના ઇન્ટિગ્રલમાં હોય. એટલે કે L ઇક્વલ ટુ mvr ઇક્વલ ટુ શું થશે, nh/2π આવશે. થર્ડ ઉપર આવીએ તો થર્ડની આપણે વાત કરીએ તો જ્યારે ઇલેક્ટ્રોન જે છે હાયર એનર્જી સ્ટેટ ટુ ધ લોઅર એનર્જી સ્ટેટમાં શું કરશે, ટ્રાન્ઝિશન કરશે, ત્યારે બંને વચ્ચે જે એનર્જી ડિફરન્સ છે, બંને સ્ટેટ્સ વચ્ચે જે એનર્જી ડિફરન્સ છે, બરાબર, એટલી એનર્જીનું એ શું કરશે, એમિશન કરશે. બરાબર, એટલી એનર્જીનું શું કરશે, એમિશન કરશે. ઓકે, અને એ જે એમાં એનર્જી જે છે એ ફોટોન ફોર્મમાં હોય એટલે ઈ ઇક્વલ ટુ આપણે એચ ન્યુ ઇક્વલ ટુ આપણે EI માઇનસ EF લખી શકીએ. જો ન્યુને સબ્જેક્ટ બનાવીએ તો EI માઇનસ EF અપોન શું થશે, H થશે. ઓકે, સો આ રીતે આપણે 3 પોસ્ટ્યુલેટ્સને આપણે સમજાવી શકીએ છીએ. આ થિયરી ડિફિકલ્ટ છે એટલે મેં બીજા ટોપિક ઉપર હવે જતો નથી. જસ્ટ તમારે આ વસ્તુ સમજવાનું છે. અને કશે ડાઉટ અરાઇઝ થાય તો તમે મને ફોન કરીને પૂછી શકો છો. આઈ વિલ ડેફિનેટલી આન્સર યુ. થેન્ક યુ વેરી મચ. બાય.